નમસ્કાર મિત્રો, ગુજરાતી ઓડિયો બુક્સ યુટ્યુબ ચેનલના આ ખાસ અને માહિતીસભર લાંબા વિશ્લેષણમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર વાત કરીશું જેની ચર્ચા સમાજમાં ભાગ્યે જ ખુલીને થાય છે, પણ તે અત્યંત જરૂરી છે: એડલ્ટ કન્ટેન્ટ એડિક્શન. જુઓ, અહીં આપણે કોઈ મોટી સલાહો કે જજમેન્ટલ વાતો નથી કરવાની. આપણે સીધા જ આ લતના ન્યુરોલોજીકલ મેકેનિઝમ એટલે કે બ્રેન સાયન્સમાં ઊંડા ઉતરીશું. સમજીશું કે પેલો તમારો મજબૂત વિલપાવર વારંવાર કેમ હારી જાય છે અને વિજ્ઞાનની મદદથી આ કાયમી સાયકલને ખરેખર કેવી રીતે તોડી શકાય. તો ચાલો ફટાફટ શરૂ કરીએ. ઓકે, તો આજનો આપણો રોડ મેપ કંઈક આવો રહેશે. આપણે શરૂઆત કરીશું ગિલ્ટની જાળથી અને પછી ધીમે ધીમે એડિક્શન લૂપ, ડોપામાઇન ફ્લડિંગ, અસલી ટ્રિગર્સ, અર્જ સર્ફિંગ અને છેલ્લે ભવિષ્યના રીવાયરિંગ સુધી પહોંચીશું. બસ આખી ગેમ બ્રેનની છે અને આજે આપણે એ જ હેક કરવાની છે. તો ચાલો સૌથી પહેલા સેક્શનથી શરૂઆત કરીએ: ગિલ્ટની જાળ. વારંવાર જે રિલેપ્સ થાય છે અને આપણા વચનો તૂટે છે ને, તેના પ્રત્યેનો આપણો આખો દૃષ્ટિકોણ આજે આપણે સંપૂર્ણપણે બદલી નાખવાનો છે. તમને ક્યાંય એવો વિચાર આવ્યો છે કે વારંવાર કસમ ખાવા છતાં આપણો વિલ પાવર એટલે કે મનોબળ હંમેશા કેમ ફેલ થઈ જાય છે? જો તમે પણ આ રિલેપ્સ અને ગિલ્ટની સાયકલમાં ફસાયેલા છો, તો સૌથી પહેલાં એ સમજી લો કે આમાં તમારો કોઈ નૈતિક વાંક નથી. તમે ખરાબ માણસ નથી. આપણે ઘણીવાર એવું માની લઈએ છીએ કે જો આપણે પોતાની જાતને અરીસામાં જોઈને બરાબરનો ઠપકો આપીશું, ખૂબ ગિલ્ટ ફીલ કરીશું, તો બીજી વાર આ ભૂલ નહીં કરીએ. પણ દોસ્ત, ન્યુરોબાયોલોજી આનાથી તદ્દન અલગ જ ચાલે છે. જ્યારે તમે ભારે અપરાધ ભાવ અનુભવો છો ને, ત્યારે મગજમાં ભયંકર સ્ટ્રેસ પેદા થાય છે અને મગજ આ સ્ટ્રેસમાંથી છુટકારો મેળવવા ફરીથી એ જૂની લત તરફ ભાગે છે. એટલે કે તમારો ગિલ્ટ જ તમારા આગામી રિલેપ્સનું પેટ્રોલ બની જાય છે. મનોવિજ્ઞાનમાં આને પિંક એલિફન્ટ પેરેડોક્સ કહે છે. આ બહુ જ રસપ્રદ છે. ચાલો એક નાનો પ્રયોગ કરીએ. જસ્ટ એક ક્ષણ માટે તમારી આંખો બંધ કરો. હવે તમારે ગમે તે થાય પણ એ ગુલાબી રંગના હાથી એટલે કે પિંક એલિફન્ટ વિશે બિલકુલ નથી વિચારવાનું. એકદમ કડક મનાઈ છે. શું થયું? તમારા મનમાં તરત જ એ ગુલાબી હાથી આવી ગયો ને, રાઈટ? બસ આપણું મગજ આવું જ છે. જ્યારે તમે કડક કમિટમેન્ટ કરો છો કે હવે હું ક્યારે પેલું કન્ટેન્ટ નહીં જોઉં, ત્યારે તમે અંદરથી એક ભયંકર દબાણ ઊભું કરો છો. આ દબાણ એક દબાયેલી સ્પ્રિંગ જેવું કામ કરે છે. તમે સ્પ્રિંગને જેટલી વધુ દબાવશો તેટલી જ જોરથી તે ઉછળશે અને આખરે એક મોટા રિલેપ્સના રૂપમાં બ્લાસ્ટ થશે. તો પછી આમાંથી બહાર આવવાનો રસ્તો છે શું? એના માટે આપણે બીજા સેક્શન પર જવું પડશે: એડિક્શન લૂપને ડીકોડ કરવું. આપણે સમજવું પડશે કે મગજ આ વર્તનને એક ન્યુરલ શોર્ટકટ તરીકે કેવી રીતે શીખી લે છે. જો કોઈ પણ લત એક બહુ જ ચોક્કસ પેટર્નમાં કામ કરે છે. આ 5 સ્ટેપ્સની સિક્વન્સને જરા ધ્યાનથી સમજો. બધું શરૂ થાય છે એક ટ્રિગરથી. આ ટ્રિગર બહારનું હોઈ શકે, જેમ કે સોશિયલ મીડિયા પર અચાનક આવેલી કોઈ રીલ, અથવા અંદરનું હોઈ શકે, જેમ કે ઓફિસનો સ્ટ્રેસ. જેવું આ ટ્રિગર વાગે કે તરત જ મગજમાં ડોપામાઇનનું સ્પાઇક આવે, એટલે કે એક અપેક્ષા જાગે. બસ આ જ એ ફેઝ છે જ્યાં તમને શારીરિક અને માનસિક ક્રેવિંગ એટલે કે તીવ્ર ઈચ્છા થાય છે. છાતી ભારે થઈ જાય, ધબકારા વધી જાય, તમને લાગે કે બસ હવે તો આ કરવું જ પડશે, અને આખરે તમે એ કરી બેસો છો. તમને થોડી વાર માટે કામ ચલાઉ રાહત મળી જાય છે, પણ પ્રોબ્લેમ એ છે કે બ્રેઇન આખો આ રસ્તો ગોખી લે છે. સ્ટ્રેસ આવે એટલે આ કામ કરો, રાહત મળશે. આ એક પાક્કો ન્યુરલ શોર્ટકટ બની જાય છે. હવે આગળ વધીએ સેક્શન 3 તરફ: ડોપામાઇન ફ્લડિંગ ઇફેક્ટ. ચાલો જોઈએ કે આ આખી સાયકલ તમારા મગજના કેમિકલ્સ અને તમારા વાતાવરણ સાથે વાસ્તવમાં શું રમત રમી રહી છે. જરા યાદ કરો તો, તમારી સાથે મોટાભાગે આવું ક્યારે થાય છે? તમે નોટિસ કરશો કે રાતનો સમય છે, તમે તમારા બેડરૂમમાં એકદમ એકલા છો, કોઈ ડિસ્ટર્બન્સ નથી અને હાથમાં સ્માર્ટફોન છે. શરૂઆતમાં કદાચ માત્ર કોઈ કન્ટેન્ટ તમારું ટ્રિગર હતું, પણ સમય જતાં શું થાય છે ખબર છે? આ બધી જ વસ્તુઓ, તમારો બેડરૂમ, રાતનો સમય, સ્માર્ટફોન અને એકાંત, આ બધું ભેગું મળીને એક કોન્ટેક્સ્ચ્યુઅલ એન્વાયરમેન્ટ એટલે કે સંદર્ભિત વાતાવરણ બનાવે છે. તમારું મગજ આખી પરિસ્થિતિને જ એક વિશાળ ટ્રિગર તરીકે જોવા લાગે છે. તમે બેડરૂમમાં ફોન લઈને એકલા પડો એટલે તમારું મગજ વિચાર્યા વગર સીધું ઓટોપાયલટ મોડ પર જતું રહે છે. હવે આને એકદમ સિમ્પલ ભાષામાં સમજીએ. ડોપામાઇન ફ્લડિંગ શું છે? જ્યારે આપણે મગજમાં સતત આવું હાઈ સ્ટિમ્યુલેટિંગ કન્ટેન્ટ નાખ્યા જ કરીએ છીએ, ત્યારે મગજના ડોપામાઇન રિસેપ્ટર્સ થાકીને શૂન્ય થઈ જાય છે. આનાથી તમે એક જાતના ઝોમ્બી મોડમાં જતા રહો છો. પછી તમને રોજિંદુ જીવન સાવ બોરિંગ લાગવા માંડે છે. પણ ગુડ ન્યૂઝ એ છે કે મગજમાં રિકવરીનું ઓપ્શન પણ છે. જ્યારે તમે આ હાઈ ડોપામાઇન ઉત્તેજનાઓથી દૂર રહો છો, ત્યારે ધીમે ધીમે તમારા રિસેપ્ટર્સ ફરીથી સાજા થાય છે. આને ડોપામાઇન સેન્સિટાઇઝેશન કહેવાય.
થોડા સમય પછી તમને પુસ્તક વાંચવા કે મિત્રો સાથે બેસવા જેવા સાવ સામાન્ય કામોમાં પણ ફરીથી ઊંડો આનંદ આવવા લાગે છે. ખરેખર આ એકદમ મેજિક જેવું છે. તો આટલું સમજ્યા પછી ચાલો એક બહુ જ મોટા ખુલાસા તરફ આગળ વધીએ. આપણું ચોથું સેક્શન, અસલી ટ્રિગર્સને ઓળખવા. ઘણીવાર જે દેખાય છે ને એવું હોતું નથી. આપણે બધાને એમ જ હોય છે કે આ લત પાછળ માત્ર કામવાસના કે લસ્ટ જ જવાબદાર છે. પણ ના, એવું નથી. ઘણીવાર અંદરની કોઈ છુપાયેલી પીડાએ વાસનાનો માસ્ક પહેરેલો હોય છે. તમારું અસલી કારણ કદાચ ઓફિસનો અસહ્ય સ્ટ્રેસ હોઈ શકે, કોઈ સંબંધની એકલતા હોઈ શકે, અથવા તો માત્ર રવિવારની બપોરનો કંટાળો. તમારું મગજ આ પરિસ્થિતિમાંથી એસ્કેપ થવા માટે કન્ટેન્ટનો સહારો લે છે. એટલે જ આ સાચા ટ્રિગરને ઓળખવું બહુ જ ક્રુશિયલ છે. જો અસલી કારણ સ્ટ્રેસ છે તો મેડિટેશન કે કસરત કરો. જો એકલતા છે તો કોઈ જૂના મિત્રને કોલ કરો. અને જો માત્ર કંટાળો છે તો કોઈ સરસ મજાની બુક વાંચો. ક્રેવિંગની પાછળ રહેલા અસલી અવાજને પકડતા શીખી જાઓ, અડધી ગેમ તમે ત્યાં જ જીતી જશો. ઓકે, હવે આપણે આ વિશ્લેષણના સૌથી પાવરફુલ અને મહત્વના હિસ્સા પર આવ્યા છીએ. સેક્શન 5, અર્જ સર્ફિંગમાં મહારત. આ એ સાયન્ટિફિક સ્ટ્રેટેજી છે જે સાચા અર્થમાં ગેમ ચેન્જર સાબિત થશે. અર્જ સર્ફિંગને સમજવા માટે તમારા મનમાં ઉઠતી ઈચ્છાને સમુદ્રના એક મોટા મોજા તરીકે ધારી લો. સામાન્ય રીતે આપણે શું કરીએ? મોજું આવે એટલે ગભરાઈને કાં તો એની સામે લડવા માંડીએ અથવા તો હથિયાર હેઠા મૂકી દઈએ. પણ સર્ફિંગનો નિયમ સાવ અલગ છે. તમારે એ મોજા પર માત્ર સવારી કરવાની છે. વૈજ્ઞાનિક રીતે જોઈએ તો કોઈ પણ ક્રેવિંગ માત્ર થોડી સેકન્ડ્સમાં ઉદ્ભવે છે, 2-3 મિનિટમાં તેના પીક એટલે કે ટોચ પર પહોંચે છે, અને પછી જો તમે એના પર કોઈ જ એક્શન ના લો ને તો એ પોતાની મેળે જ શાંત થઈને તૂટી જાય છે. અર્જ સર્ફિંગ આપણને એ જ શીખવાડે છે કે શ્વાસ ઝડપી થાય કે બેચેની વધે તેને જજ કર્યા વગર માત્ર જોયા કરો. 10 મિનિટ સુધી એ સંવેદનાને ખાલી જોવાથી જ મગજ સમજી જશે કે ભાઈ આ કોઈ ઇમરજન્સી નથી. હવે સવાલ એ છે કે આ અર્જ સર્ફિંગમાં એક્સપર્ટ કેવી રીતે થવું? આના માટે તમારે ડેલી પ્રેક્ટિસ કરવી પડશે. રોજ માત્ર 10 મિનિટ કાઢો, પીઠ સીધી રાખીને બેસો અને તમારું પૂરું ફોકસ નાક પાસે શ્વાસની આવજા પર લગાવો. આ બ્રીધિંગ માઇન્ડફુલનેસ શું કરશે? આ તમારા મગજને ટ્રેન કરશે. આનાથી તમને ઈચ્છા ઊભી થાય અને તમે રિએક્ટ કરો, એ બંને વચ્ચેનું જે ગોલ્ડન ગેપ છે ને એ ડેવલપ થશે. અને હા, સૌથી અગત્યની વાત, ધ્યાન કરતી વખતે જો મન ભટકી જાય તો કોઈ જ ગિલ્ટ ફીલ ના કરતા. બસ પ્રેમથી તમારી જાત પ્રત્યે થોડી સહાનુભૂતિ રાખીને ધ્યાન પાછું શ્વાસ પર લઈ આવો. એવું સમજો કે મનને પાછું લાવવું એ જ તમારા બ્રેનનો અસલી વર્કઆઉટ છે. ચાલો, હવે આપણે આપણા છેલ્લા પડાવ પર પહોંચી ગયા છીએ. સેક્શન 6, ભવિષ્ય માટે રિવાયરિંગ. આપણે આ આઝાદીને હંમેશ માટે કેવી રીતે ટકાવી શકીએ અને રિલેપ્સના ઓપ્શનને જ કેવી રીતે ડિલીટ કરી શકીએ તે સમજીએ. તમને જાણીને નવાઈ લાગશે, પણ મનોવિજ્ઞાન કહે છે કે તમારા જીવનના 90% સ્ટ્રેસ અને પ્રોબ્લેમ્સ ટેમ્પરરી હોય છે. હા, બિલકુલ ટેમ્પરરી. તે સમય જતાં આપમેળે ગાયબ થઈ જવાના હોય છે. પણ જો તમે તમારા જીવનને કોઈ મજબૂત અર્થપૂર્ણ હેતુ એટલે કે કોઈ કોર પર્પઝ સાથે જોડી દો ને તો આ પ્રોબ્લેમ્સ તમારી સામે ટકી જ નહીં શકે. ભલે હેતુ તમારું કરિયર હોય, કોઈ નવી કળા શીખવાની ધગશ હોય કે તમારા પરિવાર માટે કંઈક મોટું કરવાનું સપનું હોય. જ્યારે તમારી પાસે એક મોટો અને સ્પષ્ટ હેતુ હોય છે ત્યારે પેલી નાની નાની ક્રેવિંગ્સ પર ધ્યાન આપવાનો ટાઈમ જ ક્યાં હોય છે? આ ઉપરાંત જ્યારે ક્રેવિંગ બહુ જ હાવી થઈ જાય ત્યારે તમે આ શાનદાર પૂરક વ્યૂહરચનાઓ વાપરી શકો છો. જો જ્યારે તીવ્ર ઈચ્છા થાય ત્યારે તમારું ઇમોશનલ બ્રેન, જેને લિમ્બિક સિસ્ટમ કહેવાય, તે કંટ્રોલ લઈ લે છે, એકદમ જિદ્દી વાંદરાની જેમ. આમાંથી પાવર છીનવીને પાછો તમારા લોજિકલ બ્રેન એટલે કે પ્રીફ્રન્ટલ કોર્ટેક્સને આપવા માટે તરત જ કોઈ અઘરું કામ કરો. જેમ કે 100 થી 1 સુધી ઊંધા આંકડા ગણવા લાગો કે એકદમ ઠંડા પાણીથી મોં ધોઈ લો. આનાથી તમારું લોજિકલ બ્રેન તરત એક્ટિવ થઈ જશે. આ સિવાય તરત મ્યુઝિક ચાલુ કરી દો કે કોઈ મિત્રને ફોન લગાવી દો. અને જો મનમાં બહુ જ ગિલ્ટ ભરાયો હોય તો ગિલ્ટ નોટિંગ કરો. બધું એક કાગળ પર લખી નાખો અને પછી એ કાગળ ફાડીને સીધો ડસ્ટબિનમાં નાખી દો. સિમ્પલ. કચરો મગજમાંથી કાગળ પર અને કાગળમાંથી સીધો બહાર. તો દોસ્તો, આજે જ ગિલ્ટનો એ ભારે બોજ બાજુ પર મૂકી દો. મોટા મોટા અશક્ય વચનો આપવાના બદલે બસ અર્જ સર્ફિંગની પ્રેક્ટિસ પર ફોકસ કરો અને તમારી જાતને એક પ્રશ્ન પૂછો. જ્યારે તમે આ ઝોમ્બી મોડમાંથી બહાર આવી જશો, તમારું મગજ ફરીથી સંપૂર્ણપણે તમારા કંટ્રોલમાં આવી જશે, ત્યારે તમે તમારી એ બચેલી ઊર્જા કયા મોટા સપના પાછળ લગાવશો? શું તમે ડોપામાઇન સેન્સિટાઇઝેશન દ્વારા જીવનના એ સાદા અને અદ્ભુત આનંદને પાછો મેળવવા તૈયાર છો? ગુજરાતી ઓડિયો બુક્સ યુટ્યુબ ચેનલના આ માહિતીસભર વિશ્લેષણમાં અંત સુધી મારી સાથે જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આ વિજ્ઞાનને જીવનમાં ઉતારો અને હંમેશા આગળ વધતા રહો.